એક નાની કોશિશ છે, ત્રુટી હોય તો માફ કરજો. અને ગાતા પહેલા સિન્સિયરલી થેન્ક્સ વર્ષાબેન અને સંજયભાઈ, જેને મને સાહસ દેવડાવ્યો ઘણા વર્ષો પછી પાછા સ્ટેજ ઉપર આ ગીતો ગાવા માટે. સો આઈ રિયલી સિન્સિયરલી થેન્ક વર્ષાબેન અને સંજયભાઈ. થેન્ક યુ સો મચ. શાંત જરૂખે વાટ નિરખતી રૂપની રાણી જોઈ હતી. શાંત જરૂખે વાટ નિરખતી રૂપની રાણી જોઈ હતી. મેં એક શહેજાદી જોઈ હતી. એના હાથની મહેંદી હસતી હતી, એના આંખનું કાજળ હસતું હતું. એક નાનું સરખું ઉપવન જાણે મોસમ જોઈ વિકસતું હતું. એના સ્કૂલમાં 600 ગીત હતા, એની ચૂપકીથી સંગીત હતી. એના પડછાયાની હતી લગન, એના પગરવ સાથે પ્રીત હતી. એણે યાદના આસો પાલવથી એક સ્વપ્ન મહેલ શણગાર્યો. જરા નજરને નીચી રાખીને એણે સમયને રોકી રાખ્યો હતો. એ મોજા જેમ ઉછળતી હતી ને પવનની જેમ લહેરાતી હતી. કોઈ હસીન સામે આવે તો બહુ પ્યાર ભર્યું શરમાતી હતી. એને યૌવનની આશીષ હતી, એને સર્વે બલાઓ દૂર હતી. એના પ્રેમમાં ભાગીદાર થવા ખુદ કુદરત પણ આતુર હતી. વર્ષો બાદ ફરીથી આજે એ જ ઝરૂખો જોયો છે. એ જ ઝરૂખો જોયો છે. ત્યાં ગીત નથી, સંગીત નથી, ત્યાં પગરવ સાથે પ્રીત નથી. ત્યાં સ્વપ્નોના મહેલ નથી ને ઉર્મિઓના ખેલ નથી. બહુ સૂનું સૂનું લાગે છે, બહુ વસમું વસમું લાગે છે. તે નહોતી મારી પ્રેમિકા, તે નહોતી મારી દુલ્હન. મેં તો એને માત્ર જરૂખે વાટની રખતી જોઈ હતી. કોણ હતી એ, નામ હતું શું, એ પણ હું ક્યાં જાણું છું. તેમ છતાં એ દિલને આજે વસમું વસમું લાગે છે. બહુ સૂનું સૂનું લાગે છે. થેન્ક યુ.